નમસ્કાર મિત્રો, A to Z ગુજરાતીમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આપણે ક્યાં જઈશું? એરંડાના ડોખરાણા જઈશું. બરાબર, તો ચાલો આપણે વિડીયો જોઈએ આગળ. ચલો આપણે એરંડાના ડોખરાણા જઈ રહ્યા છીએ. રસ્તામાં જ છીએ, થોડી વારમાં પહોંચી જાઉં. પહોંચી ગયા છીએ. ખૂબસૂરત પવન આવી રહ્યા છે. જો મિત્રો, અમે જે ખડું લેવાનું છે એરંડાનું, એના ખેતરમાં પહોંચી ગયા છીએ. હવે ત્યાં જઈને અમે જે કામ કરવાનું છે કરીશું, તમને વિડીયો બતાવીશું. તો તમે વિડીયો પૂરેપૂરો ડિટેલમાં છેલ્લે સુધી જરૂરથી જોજો, તમને ખૂબ મજા આવશે. આ ભાઈ તમને ખૂબ મજા કરાવવાનો છે આજે. ચિરાક્ષી રાજપૂત છે આ ભાઈનું નામ. એનું ટિકટોક પણ છે, તો ટિકટોકનું આઈડી પણ હું તમને નીચે લિંકમાં આપી દઈશ. તો ત્યાં જઈને પણ એને ફોલો જરૂરથી કરજો. પહોંચી ગયા છીએ. તો ખડાનું કામ કરશું આપણે એડા લેવા. દોસ્તો, આ અમારું ખેતર છે. તો એમાં એરંડા વાવીને એક ખડામાંથી અમે લઈશું. આપણે એરંડાની આપણને પદ્ધતિ બતાવીશું, કેવી રીતે રહેવાય, કેવી રીતે ખડામાંથી બહાર નીકળવા, જે પદ્ધતિ બતાવી. ચાલો દોસ્તો, આ બીજી રીત છે એરંડામાંથી ડાઘા નીકળવાની. તો મિત્રો, આજે એરંડાનું જે ખડું હોય છે એના અંદરના જે કચરો હોય છે એને નીકાળવાનું કામ આજે ચાલી રહ્યું છે. તો અમે થોડું કામ કરી રહ્યા છો, તો તમને પણ બતાવીએ. તો તમે વિડીયો છેલ્લે સુધી જોજો. હવે જુઓ, પહેલાં તો આને જે આપણા પાસે ધોકો હોય કંઈ પણ, એનાથી ઠોકે બધા આમાં, એટલે જે કચરો હોય ને બધો ઉપર આવી જાય. આ જો આવવા માંડે ને ઉપર, ત્યારબાદ શું કામ કરે, આ જે દંતાળી હોય એનાથી ઉપરનો કચરો જમા કરી જાય, કલેક્ટ કરી. આ જો ઉપર આવવા માંડે ને બધો કચરો, તો દંતાળીથી આમ કરી દે એટલે અહીંયાથી ઘણો ખરો કચરો નીકળી જાય.
જો દોસ્તો આ પણ કચરો નીકળેલો છે તો એને પણ સાફ કરેલો છે. આજે અમે કચરો જે એરંડામાંથી ઘણો બધો નીકાળી લીધો છે. એમાંથી જે આવા એરંડાના નાના નાના પીસ હોય એ અમે અલગ કરીને આને કચરાને સાઈડમાં કરી રહ્યા છીએ. તો દોસ્તો હું વીણી રહ્યો છું એંડામાંથી ડાઘડા. જે વધેલા એંડામાંથી જે થોડા થોડા એરંડા હોય તેનો અલગ કરું છું. જોઈ રહ્યા છો આપના જો કમ્પ્લીટ સાફ થઈ ગયું. ચલો દોસ્તો પાણીની તરસ લાગી છે તો પાણી પીશું ડોકડા કાઢીને. ચાલો દોસ્તો સાફ તો થઈ ગયા છે પણ તેમાંથી અમુક જે ડોખળો કાઢવાનો હોય છે સાઈડમાં તે લગી કાઢવાના જ બાકી છે. પૂરા ખેતરમાં પણ પૂરા ખડામાં એડા સાફ થઈ ગયા છે. આપ જોઈ રહ્યા છે પંકજી રાજપૂત એડા સાફ कर रहे हैं थोड़े थोड़े. જો દોસ્તો ખડામાંથી ડોકળા વેણીને કેટલા ઢગલા થયા છે. જો દોસ્તો એડાનો જે કચરો હતો ખડામાંથી સાફ કર્યો. હવે કાલ એરંડા લેવાના છે તો કાલ તમને બીજો કંઈક વિડીયો બતાવીશ. A to Z ગુજરાતીમાં લાઈક કરો, મોટિવેશન બનાવો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.